હવે જો સ્વાધ્યાયમાં થોડોક લાંબો એક પ્રશ્ન આપ્યો છે. સ્વાધ્યાય 3.5 માં છે. પ્રશ્ન શું કે છે? ઘણું બધું કહી જઈશ પ્રશ્ન કે સંખ્યા 18 2 અને 3 બંને સંખ્યાથી વિભાજ્ય છે. સંખ્યા 18 2 અને 3 બંને સંખ્યાથી વિભાજ્ય છે. તે 2 ગુણ્યા 3 એટલે કે કેટલા થાય? 2 ગુણ્યા 3 કેટલા થશે? એટલે 6 થી પણ વિભાજ્ય છે. 2 થી 18 જે છે અહીં આપેલી સંખ્યા હું દાખલો પછી સમજાવું, પણ 18 જે છે એ 2 થી નહીં ભાગી શકાય છે અને 3 થી પણ ભાગી શકાય છે. અને પાછું એ બંનેનો ગુણાકાર એટલે કે 3 ગુણ્યા 2 નો ગુણાકાર 6 એ 6 થી પણ ભાગી શકાય છે. એવી જ રીતે 4 અને 6 બંને સંખ્યા વિભાજ્ય છે. 4 વિભાજ્ય છે અને 6 વિભાજ્ય છે. તો આપણને ખબર છે. તો આપણે એમ કહી શકશું કે 4 ગુણ્યા 6 એટલે કે 24 થી પણ એ સંખ્યા વિભાજ્ય હશે. કોઈ પણ એક સંખ્યા આપણે ધારી લઈએ. જો નહીં તો શું લેવા આવું નથી એનું કારણ સહિત ઉદાહરણ આપી અને આપણે એનો જવાબ આપવાનો. થિયરી વધારે છે એટલે આપણે દાખલો કઈક એવી રીતે લખ્યો છે કે આપેલી બે સંખ્યા, કઈ બે સંખ્યા? 2 અને 3 કેવી સંખ્યા છે? જો 2 નો અને 3 ના તમે અવયવ લ્યો તો કયા અવયવ મળશે? તો કે સામાન્ય અવયવ 1 મળશે. જેનો સામાન્ય અવયવ 1 મળે એ કેવી સંખ્યા છે? એટલે 2 અને 3 સહ અવિભાજ્ય સંખ્યા થઈ. સહ અવિભાજ્ય સંખ્યાઓ વડે વિભાજ્ય હોય તો તેમના ગુણાકાર વડે પણ સંખ્યા વિભાજ્ય. કોઈ પણ સંખ્યા તમે લ્યો એ સંખ્યા સહ અવિભાજ્ય સંખ્યા હોય, કોઈ પણ બે અવયવો તમે લ્યો અને સહ અવિભાજ્ય સંખ્યા હોય તો એ બંને સંખ્યાનો તમે ગુણાકાર કરો તો એ ગુણાકાર છે એ બંને સંખ્યા વડે ભાગી શકાતો હોય છે. જેમ કે અહીંયા આપેલી સંખ્યા 18 છે. 18 એ 2 વડે વિભાજ્ય છે. કેમ કે 18 છે 2 ના ઘડિયામાં આવે છે. નો સમજાય તો એનો આવી રીતે તમે કરો 18 ભાગ્યા 2 2 નવા 18 છે નિશેષ ભાગાકાર. એવી જ રીતે 18 ને 3 વડે ભાગો. 3 6 18 તો બંને સંખ્યા વડે ભાગી શકાયા. અને એ 18 ને તમે બંને સંખ્યાના ગુણાકાર વડે પણ ભાગી શકો. જેમ કે 18 ભાગ્યા 6 6 3 18 સમજાય છે? આ બે સંખ્યાનો ગુણાકાર જે 6 મળે છે એનાથી પણ વિભાજ્ય છે. પણ ક્યારે? કે બંને સંખ્યા કેવી હોવી જોઈએ? એટલે 6 વડે પણ વિભાજ્ય છે. હવે બે સંખ્યા બીજી આપણને કીધી, એક કીધી 4 અને એક કીધી 6. એ બંને સંખ્યા સહ અવિભાજ્ય સંખ્યા છે તો કે નથી. કેવી રીતે? અવયવ આવડે તો એ આવડે જ તે. 1 4 2 2 આ 4 ના અવયવ મળ્યા 1 2 અને 4. ટૂંકમાં પતાયું 6 ના અવયવ 2 3 3 2 6 એ તો એનો જ મળશે 1 2 અને 6. હવે એમાં સામાન્ય સંખ્યા તરીકે હવે જો 2 અવયવ સામાન્ય મળ્યા તો આને સહ અવિભાજ્ય સંખ્યા કહેવાય? તો કે ન કહેવાય. એટલે 4 અને 6 સહ અવિભાજ્ય સંખ્યા નથી. સહ અવિભાજ્ય સંખ્યા નથી. તેથી સંખ્યાને એટલે કે 4 અને 6 નો જે ગુણાકાર છે, 4 અને 6 નો ગુણાકાર કેટલો? 24. 24 વડે પણ વિભાજ્ય કોઈ સંખ્યા હોઈ શકે નહીં. જેમ કે 36 લઈએ આપણે. એક સંખ્યા 36 લઈએ. હવે 36 છે ને તમે 4 વડે ભાગી શકો. 36 જે છે એને 4 વડે ભાગી શકાય. 4 9 રેડી 6 વડે પણ ભાગી શકાય 36 ને. હવે અહીંયા જેમ બે સંખ્યાના ગુણાકાર વડે ત્રીજી સંખ્યા લીધી ને ભગાઈ ગઈ એવી રીતે તમે આ બે સંખ્યાનો ગુણાકાર કરો જ જોઈએ. 4 6 અને ભાગવાના કેટલા આવે? 36. એટલે કે 4 અને 6 નો ગુણાકાર 24 થાય છે અને 36 ને તમે 24 વડે ભાગો જ જોઈએ. ભાગી શકાય? 24 એકા 24 શેષ વધી ન વધી. એટલે એવું કહે છે કે જો સહ અવિભાજ્ય સંખ્યાઓ હોય તો એ આ જે સંખ્યા તમે લ્યો, જેમ કે આપણે 18 લીધી તો 18 ને તમે 2 વડે ભાગી શક્યા, 3 વડે ભાગી શક્યા તો એના ગુણાકાર વડે પણ ભાગી શકાય છે. પણ ક્યારે? જ્યારે સહ અવિભાજ્ય સંખ્યા હોય ત્યારે. પણ જો સહ અવિભાજ્ય સંખ્યા નહીં હોય, જેમ કે 4 ગુણ્યા 6 એટલે 24 થાય
જો 4 અને 6 સહ અવિભાજ્ય સંખ્યા નથી, એ બંને સંખ્યા વડે ભાગાકાર થયો 36 નો, થયો કે ના થયો? પણ એ બંનેના ગુણાકાર વડે એટલે કે 24 વડે 36 ને ભાગી શકાતા નથી. એટલે 36 એ 4 અને 6 બંને વડે વિભાજ્ય છે, પણ 36 એ 4 અને 6 ના ગુણાકાર 24 વડે વિભાજ્ય નથી. સહ અવિભાજ્ય સંખ્યા હોય તો હોય, અને જો સહ અવિભાજ્ય સંખ્યા ના હોય તો એના વડે કદાચ બંને વડે ભાગી શકાતું હોય, પણ એના ગુણાકાર વડે ભાગી શકાતું નથી. એવું આપણો પ્રશ્ન 11 કે છે. સમજાય? આવડશે બધાને 11? થોડીક થિયરી વધારે છે, પણ આવી રીતે શીખવો એટલે આવડી જશે. રેડી? રાઈટ.